સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી ફૂડીઝમાં। આજે આપણે છોલે ભટુરા બનાવતા શીખીશું। ભટુરા મેં નવી સ્ટાઇલથી બનાવ્યા છે, તમે જરૂરથી ટ્રાય કરજો। જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન પ્રેસ કરો લેટેસ્ટ અપડેટ માટે। આજે આપણે નવી રીતના ભટુરા બનાવતા શીખીશું। ભટુરા બનાવવા માટે મેં આશરે 1 બાઉલ મોટો મેદો લીધો છે, આશરે 500 ગ્રામ જેટલો હશે। તેમાં નાખીશું લીલી મેથી અને ધાણા ધોઈને નાખ્યા છે। લીલા મરચાં નાખીશું પીલેલા 1 ચમચી। અડધી ચમચી જેટલું સૂકું લસણ લીલું નાખીશું। લીલું લસણ પણ નાખી શકો છો તમે। જોઈતા પ્રમાણમાં મીઠું નાખીશું। લાલ મરચું થોડુંક જ નાખવાનું। ચપટી અજમો, ચપટી જીરું, અડધી ચમચી જેટલા તલ, 1 મોટી ચમચી દહીં નાખીશું। એક ચમચી આખી મોરસ। હવે તેમાં તેલ નાખીશું મોવણ એવું નાખવાનું કે મુઠ્ઠી લોચો વળે એવું। હવે બધું મિક્સ કરી લઈશું। હવે જે મસાલો નાખ્યો હતો તે બધું મિક્સ કરી લીધું છે। હવે પાણી રેડીને તેને લોટ બાંધી લઈશું। હવે લોટ બંધાઈ ગયો છે, તેને 3 થી 4 કલાક સુધી ઢાંકીને રહેવા દેવાનો, પછી ભટુરા વણવાના। હવે લોટ બંધાઈને રેડી છે। હવે તેને 3 થી 4 કલાક સુધી ઢાંકીને રહેવા દઈશું। હવે જે લોટ બાંધ્યો હતો ભટુરાનો તેના 4 કલાક થઈ ગયા છે। હવે તેના ગુલ્લા પાડી લીધા છે આપણે। આવી મોટી સાઈઝના ગુલ્લા પાડવાના। હવે તેને આપણે વણી લઈશું। જો ભટુરા એમનામ વણાય નહીં ચોટે તો તમારે આટામણ લઈને પણ વણી શકો છો। થોડા મોટી સાઈઝના વણવાના, પૂરીની સાઈઝના નહીં। પાતરા નહીં કરવાના, મીડિયમ, જાડા નહીં ને પાતરા નહીં, આવી સાઈઝના। 1 વણાઈ ગયું છે। હવે બીજા બધા ભટુરા એવી રીતે વણી લઈશું આપણે। ભટુરા વણી લીધા છે, હવે તેને આપણે તળી લઈશું। તેલ બને ત્યાં સુધી વધારે ગરમ થવા દેવાનું અને આવી રીતે દબાવીને તેને ફુલાડવાના।
આવી રીતે ફૂલી જાય પછી તેને બીજી સાઈડ ફેરવી દેવાનું. હવે ગુલાબી રંગનું થાય રેડ જેવું થોડું ત્યાં સુધી તળવા દેવાનું. આ બની ગયું છે ભટુરું, તળાઈ ગયું છે. હવે બીજા બધા આવી રીતે જ તળી લઈશું. હવે રેડી છે તેને આપણે છોલે સાથે સર્વ કરીશું. હવે આપણે છોલે બનાવીશું. છોલે બનાવવા માટે મેં કાબુલી ચણા લીધા છે, તેને 3 થી 4 કલાક સુધી પલાળી લીધા છે. 250 ગ્રામ ચણા છે કાબુલી. હવે તેને આપણે કુકરમાં બાફી લઈશું. કુકરમાં ચણા બાફવા મૂકી દીધા છે. તેમાં આપણે બટાકા છોલીને નાખી શકીએ છીએ. જો તમારે બટાકા ના નાખવા હોય તો ચણાની દાળ પણ 1 ચમચી પલાળીને તમે નાખી શકો છો. હવે તેમાં જોઈતા પ્રમાણમાં થોડું મીઠું નાખીશું અને ચણા જલ્દી બફાતા નથી એટલા માટે સોડા નાખવાના, આટલા ચપટીક જ. હવે તેમાં ચણા ડૂબી જાય તેટલું પાણી રેડીશું. કુકરને બંધ કરીને ગેસ ઉપર મૂકીને 6 થી 7 વિસલ થવા દેવાની. ચણા હવે બફાઈ ગયા છે. તેમાં બટાકા જે બાફવા મૂક્યા હતા તે મેં કાઢી લીધા છે અને આવી રીતે છૂંદો કરી લેવાના. થોડા ચણા પણ એની સાથે દબાઈને છૂંદો કરી લેવાના. હવે આપણે તેનો વઘાર કરી લઈશું એક તપેલીમાં. હવે એક તપેલીમાં 2-3 ચમચી જેટલું તેલ મૂકીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે. તેમાં 1/2 ચમચી જેટલું રાઈ નાખીશું. રાઈ નાખી 1/2 ચમચી હવે જીરું નાખીશું. 2-3 દાણા મેથી નાખવી હોય તો નાખવાની, તમારે ના નાખો તો પણ ચાલે. હવે ચપટી હિંગ, 1/2 ચમચી લસણ, ડુંગળીને આવી રીતે ક્રશ કરી લેવાની, તે વઘારમાં નાખવાની. ગુલાબી રંગની કોઈ લાલ રંગની ત્યાં સુધી તેને વઘારવાની. ધીમા તાપે પકાવવા દેવાની. શેકાઈ જાય પછી ટામેટું નાખવાનું. ડુંગળી થોડી શેકાઈ ગઈ છે. હવે તેમાં આપણે ટામેટા નાખી દઈશું. ટામેટા નાખીને થોડું હલાવી દઈશું. ડુંગળી ને ટામેટું થોડું ચડી જાય પછી મીઠું નાખવાનું, જેથી કરીને સાવ ઓગળી જાય ત્યાં સુધી હલાવવાનું. ડુંગળી ને ટામેટું બરાબર ઓગળી ગયું છે. હવે તેમાં આપણે મસાલો કરી દઈશું. મસાલામાં 1/2 ચમચી હળદર, 1 ચમચી તીખું મરચું, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મોળું મરચું લાલ કાશ્મીરી, જેથી કરીને લાલ કલર પકડાય એકદમ.
અડધી ચમચી જેટલો છોલે મસાલો, બધો મસાલો નાખી દીધો છે. હવે તેને આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કરીને આવા કલરનું થઈ જવું જોઈએ. હવે આપણે તેમાં ચણા બાફ્યા છે તે નાખી દઈશું અંદર. પેલા જે બટાકા છૂંદી લીધા હતા એને પણ નાખીને મિક્સ કરી દઈશું. હવે બરાબર હલાવીને મિક્સ કરી દઈશું. જો તમારે વધારે રસાવાળું જોઈતું હોય તો પાણી ઉમેરવાનું. મેં ચણા બાફ્યા હતા તેનું પાણી હતું એટલામાં થઈ રહ્યું એટલે ઉમેર્યું નથી. તમારે વધારે રસાવાળું જોઈતું હોય તો પાણી ઉમેરવાનું. થઈ ગયા છોલે ચણા. છોલે હવે રેડી છે. 10 મિનિટ સુધી તેને ઉકળવા દીધા છે. હવે તૈયાર થઈ ગયા છે. આવી રીતે થઈ જવા જોઈએ. જાડો રસો થઈ જવો જોઈએ. હવે તેને આપણે સર્વ કરીશું ભટુરા સાથે. છોલે ભટુરા હવે રેડી છે. તેને આપણે સર્વ કરી લીધા છે. છોલેને આપણે ધાણા ડુંગળી સાથે ગાર્નિશ કરીશું. જો તમને અમારી છોલે ભટુરાની રેસીપી ગમી હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. થેન્ક યુ.